સુરત શહેર જિલ્લામાં પોઝિટિવ કેસનો આંકડો 1442 પર પહોંચી ગયો છે, જેમાં સુપર સ્પ્રેડની સંખ્યા 76 જેટલી થઈ ગઈ છે, જેમાં શાકભાજી, ફ્રૂટ, કરિયાણા, ડેરી અને હેર સલૂનના દુકાનદારોનો પણ સમાવેશ થાય છે। તેથી ચાની લારી, પાન મસાલા, ગલ્લા અને હેર સલૂન બંધ કરવાનો નિર્ણય લેવાયો છે। આજે અથવા ઝોન વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા હેર સલૂન બંધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી। સુરતના લીંબાયા ગુડાદરા સફીરે રેસિડેન્સીમાં રહેતા વૈભવ અરુણ મહાલે પર્વત પેટિયા પાસે હેર સલૂન ચલાવે છે। સોમવારે તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે। પાલિકા દ્વારા ખાસ ઝુંબેશ ચલાવી સુપર સ્પ્રેડને શોધીને ટેસ્ટ કરી ચેપને અટકાવવા માટે કામગીરી કરવામાં આવી રહી છે। સુરતમાં લોકો શાકભાજી, ફ્રૂટ, કરિયાણા, હેર સલૂન અને ડેરીવાળા અનેક લોકોના સંપર્કમાં આવતા હોવાથી તેમના દ્વારા મોટા પ્રમાણમાં કોરોના ફેલાઈ શકે છે। અત્યાર સુધીમાં પાલિકા દ્વારા 1175 લોકોના સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાંથી 76 જેટલા સુપર સ્પ્રેડ બની આવ્યા છે। હું શ્વેતા બોલું છું। અમારો એક લેડીઝ સલૂન છે। અમે ચોથા લોકડાઉન પછી સરકારના આદેશ પ્રમાણે સલૂન ઓપન કર્યું હતું। દરેક વસ્તુનું તકેદારી રાખીને ઓપન કર્યું હતું। દરેક ક્લાયન્ટને સેનિટાઈઝ સાથે અમે કામ કરતા હતા અને હવે પાછું આજે સવારથી અમને ફરી આદેશ મળેલો છે કે અમારે ક્લોઝ કરવાનું છે। તો અમે ફરી વખત અમારું લેડીઝ સલૂન ક્લોઝ કરીએ છીએ અને સરકારના નિયમોનું પાલન કરીએ છીએ। નમસ્કાર, હું નીતિન લિંબાચિયા, સુરત, ગુજરાત। મારું નીતિન કરશન કલાના નામથી સુરત ગોળધર રોડ પર એક અમારું પોતાનું ઓવન સલૂન, હું એનો ઓનર છું। અને જ્યારે શ્રી આપણા મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબે આપણને ચોથા લોકડાઉનની મર્યાદાઓ પછી જ્યારે એમણે અમારા વ્યવસાયને પરવાનગી આપી ચાલુ કરવાની, ત્યારબાદ અમે એમના ટોટલ નિર્દેશો અનુસાર અને માર્ગદર્શનો અનુસાર અમે બધી સુવિધાઓ ઉપલબ્ધ કરી। મારા ગ્રાહકો મારા માટે ભગવાન બરાબર છે અને અમારા જે કામ કરનાર વ્યક્તિઓ સાથે છે એમની સુરક્ષાની પણ મારી પૂરેપૂરી જવાબદારી હતી। તો એ જવાબદારીઓને નિભાવવા માટે સુરત શહેરની અંદર જે પણ માર્ગદર્શનો અમને મળ્યા એ માર્ગદર્શન અનુસાર અમે પૂરેપૂરી કાળજી વર્તવી અને દરેકે દરેક અમે લોકોએ તકેદારી રાખી। પરંતુ આજે અચાનક લગભગ 1 વાગ્યા 12:30 સમયે સુરત શહેરના મ્યુનિસિપલ કોર્પોરેશનના સાહેબ તરફથી અમને આજે એક આદેશ મળ્યો કે તમારે આ જે સલૂન બિઝનેસને લોકડાઉનના નિમિત્તે કે એમના જે કાળજી સ્વરૂપે એમને બંધ કરવાનો નિર્દેશ આપ્યો, એ નિર્દેશ અનુસાર અમે આજે આ સલૂનને બંધ કરી છે અને એમના નિર્દેશોનું પાલન કર્યું છે। યોજાયેલી મીટિંગમાં ચર્ચા થઈ હતી કે ચાની લારી, પાનના ગલ્લા અને હેર સલૂન પર સુપર સ્પ્રેડ પોઝિટિવ કેસ નોંધાયા છે, જેને લઈ તમામ બંધ કરવાના આદેશ બાદ અથવા ઝોનમાં કામગીરી હાથ ધરાઈ છે। કેમેરામેન સાબિર સૈયદ સાથે બીજલ પટેલ, દિવ્યાંગ ન્યૂઝ, સુરત।